Hello everyone. Good morning, good evening, good afternoon. How are you all? Better? Okay. So in last lecture we have completed question number 3 of chapter number 3. Now we move on for the next chapter, semester 5, chapter number 4 and its question number 1. So before we start, the name of unit number 4 is inflation. Okay? પ્રોબ્લેમ્સ ઓફ પ્રાઇસ રાઇઝ ઇન ઇન્ડિયા એટલે કે જે કિંમતમાં વધારો થાય છે એના કારણે ભારતમાં સર્જનાત્મક થતી પ્રોબ્લેમ્સ. ઓકે, સો ક્વેશ્ચન નંબર 1 ઇઝ given here. Give the meaning of inflation and briefly discuss about the characteristics and types. ઓકે, એટલે કે ઇન્ફ્લેશનનો મતલબ સમજાવો અને સાથે સાથે તેના લક્ષણો અને પ્રકારો વિશે ચર્ચા કરો. So first of all, in the introduction portion, after Second World War, majority of the countries have experienced inflation. Second World War પછી ઘણા બધા દેશોએ શું કરેલું છે? ઇન્ફ્લેશનને અનુભવેલો છે. In the modern monetary economy, in developed or underdeveloped countries, inflation is a generally prevalent problem. It remains in the center while discussing the political or economical affair. એટલે કે પોલિટિકલ અફેર્સ અથવા તો ઇકોનોમિકલ અફેર્સ છે એની અંદર ઘણી વખતે વાતચીત કરવામાં આવે છે, ડિસ્કશન કરવામાં આવે છે, તો એની અંદર આપણને ઇન્ફ્લેશનનો પોઈન્ટ હંમેશા જોવા મળે છે. વેરિયસ ઇકોનોમિસ્ટ હેવ ટ્રાઇડ ટુ ડિફાઇન ધ વેરિયસ મેનર અને ઘણા બધા અર્થશાસ્ત્રીય લોકોએ પોતાના શબ્દોમાં ઇન્ફ્લેશનને સમજાવવાનો પણ પ્રયત્ન કરેલો છે. So meaning is given here. According to Professor Pigu, inflation is a phenomenon associated with the perfect employment. According to him, if supply of money increases on one hand but the production does not increases in equal proportion, then inflation is created. સો અહીંયા પ્રોફેસર પીગુ કહે છે કે સપ્લાય ઓફ મની વધે છે એક બાજુ પરંતુ બીજી બાજુ એટલા જ લેવલમાં પ્રોડક્શન વધતું ન હોય તો એવી પરિસ્થિતિને આપણે શું કહીશું? ઇન્ફ્લેશન કહીશું. ઓકે, અકોર્ડિંગ ટુ પ્રોફેસર મિલ્ટન ફ્રેડમેન, inflation is a universal phenomenon. When the economy faces the increase in the supply of money, it cannot digest and it result into the price rise. એટલે કે પ્રોફેસર મિલ્ટન ફ્રેડમેન કહે છે કે આ એક આંતરરાષ્ટ્રીય અથવા તો યુનિવર્સલ ફાઇનાન્શિયલ ફિનોમેનન છે અને એ કહે છે કે વેન ઇકોનોમી ફેસીસ ધ ઇન્ક્રીઝ ઇન સપ્લાય ઓફ મની, જ્યારે જે તે દેશની અંદર સપ્લાય ઓફ મની વધી જાય છે તો એ શું થતો નથી? ડાયજેસ્ટ થતો નથી, એટલે કે પચતો નથી અને એનું પરિણામ સ્વરૂપ આપણને શું જોવા મળે છે? પ્રાઇસ રાઇઝ પણ જોવા મળે છે. અકોર્ડિંગ ટુ પ્રોફેસર કેન્સના મત મુજબ, in an economy, after achieving the perfect employment, investment is increased, but its total production does not increase. Inflation rises. આના કારણે ઇન્ફ્લેશન શું થાય છે? વધે છે. અકોર્ડિંગ ટુ હિમ, એમના મત મુજબ, increase in the price is not inflation in all the situation. દરેક સિચ્યુએશનમાં જો કિંમતમાં વધારો છે તેને આપણે ઇન્ફ્લેશન કહી શકીએ નહીં. That is, for example, in imperfect employment, when the supply of money is increased, price level rises along with the increase in the production. એટલે કે પ્રોડક્શનની સાથે સાથે આપણને શું જોવા મળે છે? પ્રાઇસ રાઇઝ પણ જોવા મળે છે એન્ડ એમ્પ્લોયમેન્ટ પણ જોવા, બટ ઇટ ઇઝ નોટ ઇન્ફ્લેશન, પરંતુ એ ઇન્ફ્લેશન નથી. After achieving the perfect employment level, the increase in the total supply of money result in the price rise. This is inflation in the true sense. અને આપણે આને શું કહીશું? ટ્રુ સેન્સની અંદર, એટલે ખરેખરની અંદર આપણે આને ઇન્ફ્લેશન કહી શકીએ છીએ. ઓકે, in short, there are two main school of thoughts explaining inflation. એટલે કે માર્કેટમાં આપણને બે જુદા જુદા ખ્યાલોવાળા વ્યક્તિઓ જોવા મળે છે કે જે ઇન્ફ્લેશનની વાતચીત કરે છે. એમાં નંબર 1 આપેલું છે, મોનેટરીસ્ટ કોલ ઇન્ફ્લેશન પ્યોર મોનેટરી ફિનોમેનન, when number 2 says Keynes, Pigou, etc. call the price rise after the perfect employment inflation. ઓકે, હવે આપણને આપેલા છે કેરેક્ટરિસ્ટિક્સ એટલે કે તેના લક્ષણો. Inflation is not merely price rise, but it's a serious process of price rise. ઇન્ફ્લેશન ફક્ત કિંમતનો વધારો નથી, એ શું છે? કન્ટિન્યુઅસ કિંમતમાં વધારાની સિચ્યુએશન છે. ઇફ ધ પ્રાઇસ ગોઝ અપ ડ્યુ ટુ ધ સિઝનલ ઓર એક્સિડેન્ટલ રીઝનલ, ઇટ કેન નોટ બી કોલ્ડ ઇન્ફ્લેશન. તો તમે એને ઇન્ફ્લેશન કહી શકો નહીં, બિકોઝ
પ્રાઇસ રાઇઝ સ્ટોપ વેન ધ શોર્ટેજ ઓફ પ્રોબ્લેમ ઇઝ સોલ્વ. પરંતુ પ્રાઇસ રાઇઝની સિચ્યુએશન તમે શું કરી શકો છો? સોલ્વ પણ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, ધ શોર્ટેજ ઓફ ધ કોલ્ડ ડ્રિંક્સ ઇન ધ સમર કોઝિસ પ્રાઇસ રાઇઝ બટ ઇટ ઇઝ નોટ ઇન્ફ્લેશન. એટલે કે જે ગરમીની ઋતુ છે એની અંદર આપણને શું જોવા મળે છે? કોલ્ડ ડ્રિંક્સની કમી જોવા મળે છે. તો એને આપણે એવા પરિસ્થિતિમાં આપણે ઇન્ફ્લેશન કહી શકીએ નહીં. ઓકે. ધ નંબર 2 ઇઝ ધ પ્રાઇસ ઓફ ઓલ ધ કમોડિટીઝ મસ્ટ ગો અપ. ધ પ્રાઇસ રાઇઝ મસ્ટ બી એક્સેસિવ. કિંમતમાં જે વધારો છે એ વધવાનો દર પણ કેવો હોવો જોઈએ? એક્સેસિવ હોવો જોઈએ. ધ નંબર 2, પ્રાઇમરી પ્રાઇસ રાઇઝ બીકમ ફાસ્ટર ડ્યુ ટુ ધ મેન્ટલ રિએક્શન એન્ડ રિએક્શન ઓફ ધ મીન્સ ઓફ પ્રોડક્શન. Friedman compares inflation with the fetus. પ્રાઇસ રાઇઝ ઇઝ કન્ટિન્યુઅસ એન્ડ ધ લોંગ ટર્મ. એટલે કે પ્રાઇસ રાઇઝ એ કન્ટિન્યુઅસ સિચ્યુએશન છે અને કેવી છે? લોંગ ટર્મ સિચ્યુએશન છે. જનરલી ધ બિગિનિંગ ઓફ ધ ઇન્ફ્લેશન, ધ સપ્લાય ઓફ મની ઇન્ક્રીઝ. સપ્લાય ઓફ મની વધે છે બટ ઇન ધ બિગિનિંગ ધ પ્રાઇસ ઓફ ધ કમોડિટીઝ ગોઝ અપ. પ્રાઇસ ઓફ કમોડિટી ગોઝ અપ but due to the shortage of supply. Thus as the more supply of money is the cause of inflation. એટલે કે જે વધારાનો સપ્લાય ઓફ મની છે એના કારણે શું થાય છે? ઇન્ફ્લેશન થાય છે. એન્ડ ઇન્ફ્લેશન ઇન ધીસ સેન્સ ઇઝ અ મોનિટરી ફિનોમેનન. એને આપણે શું કહીશું? મોનિટરી ફિનોમેનન કહીશું. ઓકે. ધેન before achieving the perfect employment condition, inflation is a partial. ઇન્ફ્લેશન કેવું હોય છે? પાર્શિયલ હોય છે. પરંતુ after attaining perfect employment, price inflation is created. આપણે શું જોવા મળશે? price inflation create થયેલો જોવા મળશે. Then sometime the government control the price of the essential commodity and other important commodities through rationing, petrol price control, etc. Yet inflation may prevails. એટલે ગવર્મેન્ટ દ્વારા પણ ઘણી વખતે જે ઇસેન્શિયલ કમોડિટીઝ હોય છે એમની કિંમત નક્કી કરવામાં આવે છે. ઓકે. ઘણી વખતે વસ્તુ રાશનિંગ ઉપર પણ આપવામાં આવે છે. ઓકે. Then last one said that when economy is trapped into deflation or recession, જ્યારે ઇકોનોમી ટ્રેપ્ડ હોય છે ડિફ્લેશનની અંદર અથવા તો રિસેશનની અંદર, સમટાઈમ પ્રાઇસ ગોઝ અપ ડ્યુ ટુ ધ મેજર ઓફ ધ રિવર્સલ બટ ઇટ કેન નોટ બી કોલ્ડ ઇન્ફ્લેશન. પરંતુ તમે એને ઇન્ફ્લેશન કહી શકો નહીં. This condition prevails due to the measures of the important of economy. This condition is movement towards the normal distribution. આ શું છે? વન ટાઈપ ઓફ મૂવમેન્ટ ટુવર્ડ્સ ધ ડિસ્ટ્રીબ્યુશન બતાવવામાં આવેલી છે. If the price goes up on the account of improvement of the quality product, it is not inflation. એટલે કે કોઈ વસ્તુની ક્વોલિટીના સુધારા કરવા માટે જો કોઈ વસ્તુની કિંમતમાં વધારો કરવામાં આવે છે તો એને આપણે ઇન્ફ્લેશન કહી શકીએ નહીં. If the supply of money increase but if the production increase or monetization is made, inflation is not created. તો એના કારણે ઇન્ફ્લેશન ક્રિએટ થતો નથી in spite increase in the supply of money. And last one is said that due to increase in the demand or shortage of means, price goes up and the result in the increase in the profit, wages, interest or the rent. Government also increases the taxes or rises tax rates. Government પણ ટેક્સમાં વધારો કરે છે, ટેક્સના રેટમાં પણ વધારો કરે છે. thus income and expenditure also increase. એના કારણે આવક પણ વધે છે, ખર્ચા પણ વધે છે. ક્રિએટિંગ વિશિયસ સર્કલ. આના કારણે ઝેરી સર્કલ પણ બનેલું જોવા મળે છે ઓફ ધ કન્ટિન્યુઅસ પ્રાઇસ રાઇઝ. જેના કારણે કન્ટિન્યુઅસ પ્રાઇસ રાઇઝ આપણને થતું જોવા મળે છે. ઓકે. ધેન ટાઈપ્સ ઓફ ઇન્ફ્લેશન ઇઝ ગિવન હિયર. એક્ઝામમાં આવશે, ખાસ ધ્યાન રાખજો અને બહુ જ ઇઝી છે. ઓકે. સો ખાસ ધ્યાન આપજો. ટાઈપ્સ ઓફ ઇન્ફ્લેશન આર ગિવન. Inflation can be divided into the following kinds of different point of view as follow. જુદા જુદા વ્યૂઝ અકોર્ડિંગ આપણને એના ટાઈપ્સ આપવામાં આવેલા છે. સો ફર્સ્ટ ઇઝ ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ નેચર. નેચરના અકોર્ડિંગ ઇન્ફ્લેશનના ટાઈપ 2 છે, ફ્રી એન્ડ કંટ્રોલ ઇન્ફ્લેશન. દેન નંબર 2 ઇઝ ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ એરિયા એન્ડ સ્કોપ, that is partial and universal inflation. Then from the viewpoint of time, that is war inspired, post war and peace time. Then number 4, from the viewpoint of speed, that is creeping, walking, running and galloping. Number 5 is from the viewpoint of expectation, that is expected, and another one is unexpected inflation. And the last number 6 is from the viewpoint of reason, that is demand push reason, or number 2 cost push reason. Okay. So this 6 different viewpoint that we will discuss.
So number one, from the viewpoint of nature, according to the nature, inflation from the viewpoint of nature can be divided into two types. That is number one, free, that is open inflation, and number two, controllable or controlled inflation. ઓકે, ફ્રોમ ધ, હવે આની અંદર તમે નામ સાંભળશો તો એના ઉપર તમને ખબર પડી જવું જોઈએ કે ઇન્ફ્લેશન કેવો છે. પહેલાની અંદર આપણને ફ્રી જોવા મળે છે, નંબર ટુની અંદર કંટ્રોલવાળો જોવા મળે છે. So free open inflation, when the price is allowed to be increased according to the demand and supply in the economy, it is called open or free inflation. જ્યારે ડિમાન્ડ અને સપ્લાયના ફેક્ટર દ્વારા કોઈ વસ્તુની કિંમતમાં વધારો અથવા તો ઘટાડો નક્કી થવા દેવામાં આવતો હોય તો એને આપણે શું કહીશું? ફ્રી અથવા તો ઓપન ઇન્ફ્લેશન કહીશું. સચ ઇન્ફ્લેશન રિઝલ્ટ ઇન ટુ ધ ફ્લડ ટાઈપ ઇન્ફ્લેશન. આવા પ્રકારના ઇન્ફ્લેશનના રિઝલ્ટને આપણે શું કહીશું? ફ્લડ ટાઈપ ઇન્ફ્લેશન પણ કહીશું. Then number two is control inflation, જેને ગવર્મેન્ટ દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે. When the price are not allowed to be go up by the government measures like controls, rationing, compulsory saving, etc. Control and suppressed inflation comes into existence. ઓકે, એટલે કે ફ્રીની અંદર આપણને ડિમાન્ડ અને સપ્લાયના ફેક્ટર દ્વારા ઓટોમેટિકલી ઇન્ફ્લેશન જોવા મળતો હતો, એને ફ્રી કહેતા હતા. જ્યારે સેકન્ડની અંદર આપણને કીધું કંટ્રોલ, તો એની અંદર ગવર્મેન્ટ દ્વારા શું કરવામાં આવશે? કંટ્રોલ લગાવવામાં આવશે. Then from the viewpoint of the scopeના અકોર્ડિંગ આપણને ફરીથી બે ટાઈપ્સ આપવામાં આવેલા છે. That is partial inflation and number two is complete or universal inflation. So in the partial inflation, before establishment of perfect employment in the economy, supply of money increase. Supply of money શું થાય છે? વધે છે. And the income of the people goes up, અને લોકોની આવકમાં પણ વધારો થાય છે. But at the same time, પરંતુ એવા જ સમયે supply of the commodity does not increase, એટલે કે supply of commodityમાં વધારો થતો નથી. Therefore price goes up in the certain extent. તો એવા સમયે શું થાય છે? જે તે વસ્તુની કિંમતમાં વધારો થયેલો જોવા મળે છે. ઓકે, then B is complete or the universal inflation. When perfect employment takes place in the economy, supply of money increase. Supply of money વધે છે, but production does not increase at all. પરંતુ પ્રોડક્શનમાં વધારો થતો નથી. Therefore price rise come into existence, એટલે કે price rise વધારો જોવા મળે છે. Keynes call it pure or the total inflation. અને જે કેઇન્સ છે એ આવા પ્રકારના ઇન્ફ્લેશનને પ્યોર અથવા તો ટોટલ ઇન્ફ્લેશન કહે છે. ઓકે, then there is a from the viewpoint of ટાઈમના અકોર્ડિંગ આપણને ઇન્ફ્લેશન ત્રણ ટાઈપના આપેલા છે. દેટ ઇઝ વોર ઇન્ડ્યુસ્ડ, પોસ્ટ વોર ઇન્ફ્લેશન એન્ડ ધેર પીસ ટાઈમ ઇન્ફ્લેશન. ઓકે, સો વન બાય વન વિલ સી. વોર ઇન્ડ્યુસ્ડ મતલબ કે જ્યારે આપણને યુદ્ધ જોવા મળે છે ત્યારે જે ઇન્ફ્લેશન આવી જાય છે તેને કહીશું વોર ઇન્ડ્યુસ્ડ ઇન્ફ્લેશન. વેન વોર ટેક્સ પ્લેસ ઇન એની કન્ટ્રી, હ્યુજ અમાઉન્ટ ઓફ ધ મની ઇઝ રિક્વાયર્ડ. સચ હ્યુજ અમાઉન્ટ ઓફ મની કેન નોટ બી રેઝ થ્રુ ધ ટેક્સેશન. આવા જે વધારે પડતા મનીની રિક્વાયરમેન્ટ છે તેને તમે ટેક્સ દ્વારા કલેક્ટ કરી શકતા નથી. એન્ડ ધેર ફોર કન્ટ્રી હેઝ ટુ ગેટ ધ મની થ્રુ ધ ડેફિસિટ બજેટિંગ. તો એવા સમય શું કરવું પડે છે? ડેફિસિટ બજેટિંગમાંથી પૈસા ક્રિએટ કરવા પડે છે. એન્ડ એઝ અ રિઝલ્ટ ધ સપ્લાય ઓફ મની ઇન્ક્રીઝિસ ઇન એન ઇકોનોમીમાં શું થાય છે? મનીનો સપ્લાય વધે છે. ઓન ધ અધર હેન્ડ, બીજી બાજુ ધ મીન્સ ઓફ ધ પ્રોડક્શન આર ટ્રાન્સફર્ડ. જે મીન્સ ઓફ પ્રોડક્શન છે એમને ટ્રાન્સફર કરવામાં આવે છે ટુ ધ પ્રોડક્શન ઓફ ધ વોર રિલેટેડ ગુડ્સ. એટલે કે જે મુખ્ય ઉત્પાદન કરતા મશીનરી છે એમનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? બીજી જે વોર રિલેટેડ સામાન છે, વોર રિલેટેડ એટલે કે યુદ્ધ માટેની સાધન સામગ્રી બનાવતી હોય એવી વસ્તુ બનાવવા પાછળ આપણે લગાવી દઈએ છીએ. એન્ડ ધ પ્રોડક્શન ઓફ ગુડ્સ યુઝફુલ ટુ ધ પીપલ રિડ્યુસ. અને જે યુઝફુલ વસ્તુનું પ્રોડક્શન છે એ વસ્તુનું ઉત્પાદન શું થઈ જાય છે? ઘટાડી દેવામાં આવે છે તેવું જોવા મળે છે. ધેન બી ઇઝ પોસ્ટ વોર ઇન્ફ્લેશન, એટલે કે યુદ્ધ પછીનું ઇન્ફ્લેશન. ઇન્ફ્લેશન ક્રિએટેડ ડ્યુરિંગ ધ વોર કન્ટિન્યુઅસ આફ્ટર ધ વોર ઓલ્સો. એટલે કે યુદ્ધ પછી પણ આપણને ઇન્ફ્લેશન જોવા મળે છે. એઝ ધ શોર્ટેજ ઓફ ધ ગુડ્સ કન્ટિન્યુઅસ. જ્યાં સુધી સામાન પૂરેપૂરો મળતો નથી ત્યાં સુધી. ધ રિસ્ટ્રિક્શન ઓફ ધ વોર ટાઈમ આર રિમૂવ એન્ડ પીપલ બાય મોર. એટલે રિસ્ટ્રિક્શન છે એ રિમૂવ કરવામાં આવે છે અને લોકો વધારે ખરીદી કરે છે. એન્ડ ધીસ રિઝલ્ટ ઇઝ ઇન્ફ્લેશન. અને આ પ્રકારને આપણે ઇન્ફ્લેશન તરીકે ઓળખીએ છીએ. ધ ગવર્મેન્ટ ઓલ્સો રિસોર્ટ ટુ ડિફિસિટ બજેટિંગ ટુ પુટ રૂઇન્ડ ઇકોનોમી ઇન ધ કન્ટ્રી ટ્રેક. એટલે કે જે બગડેલું અર્થતંત્ર છે એને ફરીથી ટ્રેક ઉપર લાવવા માટે ગવર્મેન્ટ દ્વારા આવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવે છે. ધેર ફોર પોસ્ટ વોર ઇન્ફ્લેશન ઇઝ ક્રિએટેડ. નંબર સી ઇઝ પીસ ટાઈમ ઇન્ફ્લેશન, એટલે કે શાંતિના સમયગાળે ઇન્ફ્લેશનનો સમયગાળો. યુઝ્યુઅલી વેન ધ ગવર્મેન્ટ સ્પેન્ડ મોર મની for the economic development through the deficit budgeting, sometimes the government spend money on the non-development purpose also, which creates inflation. એટલે કે જેના આપણને કામ ના હોય તો જરૂરી ના હોય તો પણ ગવર્મેન્ટ દ્વારા અમુક વસ્તુ પાછળ ખર્ચો કરવામાં આવે છે તો એવા પ્રકારના કારણે આપણને ઇન્ફ્લેશન જોવા મળે તેને આપણે શું કહીશું? પીસ ટાઈમ ઇન્ફ્લેશન કહીશું. ઓકે,
દેન ઇન્ફ્લેશન બેઝડ ઓન સ્પીડ. હવે સ્પીડ ઉપર આધારિત જે ઇન્ફ્લેશન છે એના વિશે આપણને માહિતી આપવામાં આવેલી છે. ડ્યુરિંગ ઇન્ફ્લેશન પ્રાઇસ રાઇઝ રેપિડલી. પ્રાઇસ રાઇઝ શું થાય છે? ઘણી જગ્યાએ વધેલી આપણને જોવા મળે છે. ધીસ કેન બી એક્સપ્લેન ઓન ધ બેઝ ઓફ ધ સ્પીડ. આ વસ્તુને આપણે એની ઝડપ ઉપર પણ આધારિત નક્કી કરી શકીએ છીએ અથવા દર્શાવી શકીએ છીએ. તો એના માટે અહીંયા આપણને એક ગ્રાફ પણ મેં તમને આપેલો છે. તમે ગ્રાફ જોશો તો ઓટોમેટિક તમને ખબર પડશે કે જે ઇન્ફ્લેશન છે કેવો છે. ઓકે, સો સૌથી પહેલાં આપણને ઓન એક્સ એક્સિસ ટાઈમ ઇઝ ગિવન એન્ડ ઓન વાય એક્સિસ પ્રાઇસ લેવલ ઇઝ ગિવન. ઓકે, પછી સૌથી પહેલાં તમે નીચે જોશો તો સૌથી પહેલાં કઈ વસ્તુ આવે છે? ક્રીપિંગ ઇન્ફ્લેશન આવે છે. ક્રીપિંગ ઇન્ફ્લેશન. ઓકે, સો જે ક્રીપિંગ ઇન્ફ્લેશન છે, ક્રીપિંગ એટલે કે સરકતું, બરાબર. ક્રીપિંગ એટલે શું થાય? સરકતું. એના પછી અહીંયા આપ્યું છે વર્કિંગ. ઇટ ઇઝ નોટ વર્કિંગ, વી કેન સી ઇટ ઇઝ અ વોકિંગ. ઓકે, એટલે કે ચાલતો. એના પછી આવે છે રનિંગ. રનિંગ એટલે કે દોડતો. કેવો? રનિંગ એટલે કે દોડતો. અને લાસ્ટ વન ઇઝ સેડ ઇઝ ગેલોપિંગ. ગેલોપિંગ એટલે કે કૂદકા મારતો. ઓકે, સો આ પ્રકારના આપણને ઇન્ફ્લેશન આપવામાં આવેલા છે. સો વન બાય વન વિલ સી. નંબર 1 ઇઝ સ્લો ઇન્ફ્લેશન, દેટ ઇઝ ક્રીપિંગ ઇન્ફ્લેશન. વેન ધ પ્રાઇસ રાઇઝ ઇઝ વેરી લો. એટલે કિંમતમાં વધારો છે પણ એની ઝડપ કેવી છે? બહુ જ ઓછી છે. તો આપણે એને શું કહીશું? ક્રીપિંગ ઇન્ફ્લેશન કહીશું. યુઝ્યુઅલી ધ પ્રાઇસ ગોઝ અપ એટ ધ રેટ ઓફ 1% ઓર 2%. અને આમાં આપણને રેટ કેવો જોવા મળે છે? 1 અને 2% જેટલો વધારો જોવા મળે છે. ધીસ ઇન્ફ્લેશન ઇઝ લાઇક ન્યૂ બોર્ન ચાઇલ્ડ. આવું ઇન્ફ્લેશન આપણે કે ન્યૂ બોર્ન ચાઇલ્ડ તરીકે સમજી શકીએ છીએ. ઇટ ઇન્ડ્યુસીસ ડેવલપમેન્ટ. આના કારણે આપણને ડેવલપમેન્ટ પણ જોવા મળે છે. દેન વોકિંગ ઇન્ફ્લેશન. ઉપર તમને ગ્રાફમાં વર્કિંગ જોવા મળશે પણ તે વર્કિંગ નથી, એ શું છે? વોકિંગ છે. વોકિંગ એટલે કે ચાલતો ઇન્ફ્લેશન. વેન ધ રેટ of inflation is 2% to 4%, it is called walking inflation. This level is desirable for the developing country. અને developing country માટે desirable ઇન્ફ્લેશન ગણવામાં આવે છે. Then C is running inflation એટલે કે દોડતો ઇન્ફ્લેશન. When the inflation remained around 10% annually, આખા વર્ષ દરમિયાન 10%ની આજુબાજુમાં આપણને ઇન્ફ્લેશન જોવા મળે તો આપણે એને શું કહી શકીએ છીએ? વોકિંગ ઇન્ફ્લેશન કહી શકીએ છીએ. This kind of inflation is a curse તો પીપલ વિથ ધ લિમિટેડ ઇન્કમ. એટલે કે જે ઓછી આવક ધરાવતા લોકો છે એમના માટે આ એક પ્રકારનો શ્રાપ પણ ગણી શકાય છે. ધીસ ક્રિએટ ડિસ્પેરિટી ઓફ ઇન્કમ. આના કારણે લોકોની આવકની અસમાનતા પણ જોવા મળે છે. દેન નંબર ડી ઇઝ ગેલોપિંગ ઇન્ફ્લેશન એટલે કે કૂદકા મારતો ઇન્ફ્લેશન. વેન ધ રેટ ઓફ ઇન્ફ્લેશન ઇઝ એઝ હાઈ એઝ 100% એન્યુઅલી, આખા વર્ષ દરમિયાન 100% જેટલો આપણને ઇન્ફ્લેશન જોવા મળે છે તો એને આપણે શું કહીશું? ઇટ ઇઝ કોલ્ડ ગેલોપિંગ ઇન્ફ્લેશન. ધીસ ઇઝ લાઇક અ ફ્લડ ઇન્ફ્લેશન, જેને આપણે વન ટાઈપ ઓફ ફ્લડ ઇન્ફ્લેશન પણ કહી શકીએ છીએ. ડ્યુરિંગ 1920 ટુ 1923 એટલે કે 1920 ને 23 દરમિયાન સુધી સચ ઇન્ફ્લેશન ટુ પ્લેસ ઇન ધ જર્મની. જર્મનીમાં આપણને આવો ગેલોપિંગ ઇન્ફ્લેશન જોવા મળ્યો હતો. આફ્ટર સેકન્ડ વર્લ્ડ વોર સચ ઇન્ફ્લેશન સેટર્ડ ઇકોનોમી. આના કારણે શું થયું હતું? ઘણા બધા દેશોની અંદર જે ઇકોનોમી છે, જે અર્થતંત્ર છે તે ભાંગી પડેલું પણ જોવા મળ્યું હતું. ઓકે, એના પછી આવે છે ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ એક્સપેક્ટેશન, એન્ટિસિપેશન. એના પણ આપણને બે ટાઈપ આપવામાં આવેલા છે. દેટ ઇઝ એક્સપેક્ટેડ એન્ડ અનએક્સપેક્ટેડ. એક્સપેક્ટેડ એટલે કે આશા રાખી શકાય તેવું, અને અનએક્સપેક્ટેડ એટલે કે જેને આપણે આશા ન રાખી હોય તેવું. ઓકે, સો એક્સપેક્ટેડ, ઇફ ધ પ્રાઇસ ઓફ ધ ગુડ્સ એન્ડ સર્વિસીસ રાઇઝ અકોર્ડિંગ ટુ ધ એક્સપેક્ટેશન ઓફ ધ પીપલ. એટલે કે લોકોની એક્સપેક્ટેશનના અકોર્ડિંગ કોઈ પણ વસ્તુની કિંમતમાં વધારો કે ઘટાડો થાય છે, ઇટ કેન બી કોલ્ડ એક્સપેક્ટેડ ઇન્ફ્લેશન. દેટ ઇઝ ઇફ ધ પીપલ એક્સપેક્ટ ઇન્ફ્લેશન વિલ રાઇઝ at the 5%, it is called expected inflation. Such inflation is a less harmful. Our inflation ઓછો harmful હોય છે because the means of the production try to decide their return considering the expected price rise. એવી જ રીતે બી આપેલું છે આપણને અનએક્સપેક્ટેડ ઇન્ફ્લેશન. વેન ધ પ્રાઇસ રાઇઝ બિયોન્ડ ધ એક્સપેક્ટેશન ઓફ ધ પીપલ ઇન ધ ઇકોનોમી. એટલે કે અર્થતંત્રની અંદર જ્યારે અમુક જે ઇન્ફ્લેશન છે એ લોકોની એક્સપેક્ટેશન કરતાં વધારે હોય તો ઇટ ઇઝ કોલ્ડ અનએક્સપેક્ટેડ ઇન્ફ્લેશન. દેટ ઇઝ ઇફ ધ પીપલ એક્સપેક્ટ 10% પ્રાઇસ રાઇઝ. એટલે કે લોકો દ્વારા 5% કિંમતમાં વધારો શું કરવામાં આવ્યો હતો? અંદાજો લગાવવામાં આવેલો હતો. પરંતુ જે પ્રાઇસ છે એ 10 થી 15% જ્યારે વધી જાય છે તો ઇટ ઇઝ કોલ્ડ, તો આપણે એને શું કહીશું? અનએક્સપેક્ટેડ ઇન્ફ્લેશન કહીશું. ધીસ ઇન્ફ્લેશન ઇઝ કર્સ ફોર ધ ઇકોનોમી. આના કારણે અર્થતંત્રને આપણને શાપરૂપ પણ કહી શકાય છે. ઓકે, પછી આવે છે ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ રીઝન. રીઝનના અકોર્ડિંગ પણ આપણને બે પાર્ટ આપવામાં આવેલા છે. દેટ ઇઝ ડિમાન્ડ પુશ ઇન્ફ્લેશન એન્ડ કોસ્ટ પુશ ઇન્ફ્લેશન. સો અહીંયા આપણને આપેલા છે ડિમાન્ડ પુશ ઇન્ફ્લેશન. વેન ધ સપ્લાય ઓફ ધ મની એક્સીડ
the supply of goods and services, effective demand increases and price goes up. If the supply of money grows continuously, પરંતુ supply of money જો continuously grow થતો હોય, demand can go up continuously, demand પણ વધશે. Due to this demand, price go up, price પણ શું થશે? વધશે. It is called demand push inflation. એટલે આને શું કહીશું આપણે? Demand push inflation કહીશું. Usually, inflation is born in the following circumstances. નીચેના circumstancesમાં inflation આપણને જોવા મળે છે. તેમાં સૌથી પહેલું આપ્યું છે cost of war. એટલે કે in the time of war there is a large scale rise in the expense of government. ગવર્મેન્ટના ખર્ચા શું થઈ જાય છે? વોર સમય વધી જાય છે. To meet these expenses એટલે કે આવા સમયે ગવર્મેન્ટ ખર્ચાને પહોંચી વળવા માટે તો ગવર્મેન્ટ ઇશ્યુઝ લાર્જ સપ્લાય મની. શું કરે છે? ગવર્મેન્ટ સપ્લાય ઓફ મની કરે છે. As the time of people increase demand, the demand of the commodity goes up, but as the mean of the production are usually used for the purpose of war, production does not increase before the inflation is created. ઓકે, એન આપ્યું છે આપણને ડેવલપમેન્ટ કોસ્ટ એટલે કે સુધારા વધારા માટે એટલે કે વિકાસ માટેના ખર્ચા. In the initial phase economical development, long-term investment become necessary in the basic industries and services for the preparation of infrastructure. એટલે ગવર્મેન્ટ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ શું કરવામાં આવે છે? ઘણો બધો ખર્ચો કરવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીઝની પાછળ ખર્ચો કરવામાં આવે છે. સર્વિસીસની પાછળ ખર્ચો કરવામાં આવે છે. For this, very often it is become too necessary to get money through the deficit budgeting. અને આવા વખતે ગવર્મેન્ટ ઘણી વખતે શું કરે છે? ડેફિસિટ બજેટિંગનો પણ ઉપયોગ કરતી હોય છે. In this period, આવા સમય production of the commodity does not decrease એટલે કે production of commodity ઘટતી નથી. And as the supply of money increase અને supply of money પણ increase થતો નથી. Inflation induced by the demand is born. Okay. Then number 2 is given that cost induced inflation. Cost induced આપણને આખી દીધું છે before 1950 1950 પહેલા Keynes and his followers give more importance to the demand factor. એમણે શું કર્યું છે? ડિમાન્ડ ફેક્ટરને વધુ મહત્વ આપેલું છે. બટ આફ્ટર 1950 ધ ફેક્ટર કોસ્ટ ઇઝ કન્સિડર મોર રિસ્પોન્સિબલ. ફેક્ટર કોસ્ટને વધારે કન્સિડર કરવામાં આવે છે, મોર રિસ્પોન્સિબલ ગણવામાં આવે છે ફોર ઇન્ફ્લુએશન દેન ડિમાન્ડ કરતાં વધારે પડતું મહત્વનું તત્વ ગણવામાં આવેલું છે. Thus, the concept of cost-induced inflation has become more acceptable. વધારે પડતો acceptable પણ છે અને કેવો છે? વાઇડ સ્પ્રેડ પણ ગણવામાં આવે છે. ઓકે, સો દેટ્સ ઇટ. અહીંયા આપણો ક્વેશ્ચન પણ કેવો થાય છે? પૂરો થાય છે. આઈ નો ઇટ ઇઝ વેરી લેન્ધી, આઈ નો ઇટ ઇઝ વેરી કોમ્પ્લેક્સ, બટ યુ હેવ ટુ જસ્ટ ગો થ્રુ ઇટ. તમારે એકવાર આ વખત ક્વેશ્ચન કરવો જ પડશે અને ઘણી વખતે ક્વેશ્ચન ઓલરેડી પૂછાઈ ગયેલો છે અને ફરીથી એક્ઝામમાં આવવાના પણ ચાન્સીસ છે. ઓકે, સ્ટીલ ઇફ યુ હેવ એની કાઇન્ડ ઓફ ડાઉટ્સ એન્ડ ક્વેરીઝ તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ કરી શકો છો. ઓકે, ફોર ડાઉટ્સ એન્ડ ક્વેરીઝ યુ કેન ઓલ્સો મેલ મી. તમે મને મેલ પણ કરી શકો છો ઓન sankalplan@gmail.com and you can also WhatsApp me on 8780505433. Okay, so question number 1 અહીંયા એન્ડ થાય છે. મળીએ in the next lecture with question number 2. Till then, read hard, study hard. Bye bye, take care.